નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના એક સરસ ટોપિકની વાત કરવાના છીએ, જેનું નામ છે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ, ઇલેક્ટ્રિક ફિલ્ડ લાઇન્સ. ઇલેક્ટ્રિક ફિલ્ડ લાઇન્સ એ થોડી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જે મોટી થિયરીઓ છે એના માટે આ થોડોક મહત્વનો ટોપિક રહેશે. હવે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કોને કહેવાય છે એની જો સૌપ્રથમ આપણે વાત કરીએ તો વિદ્યુત ભાર કે વિદ્યુત ભાર તંત્રથી ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું ચિત્રાત્મક સ્વરૂપ એટલે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ. અહીં અમે શું લખેલું છે કે વિદ્યુત ભાર કે વિદ્યુત ભારના તંત્રથી ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું ચિત્રાત્મક સ્વરૂપ એટલે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ. આપણે કોઈ પણ વિદ્યુત ભાર કે પછી વિદ્યુત ભારનું તંત્ર હોય અને એના વડે જે વિદ્યુત ક્ષેત્ર ઉદ્ભવતું હોય એનું એક ચિત્રાત્મક સ્વરૂપ એટલે કે શું કહેવાશે? વિદ્યુત ક્ષેત્ર રેખાઓ. હવે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ આપણે જોવાના છીએ, પરંતુ એના પહેલા આપણે જાણીએ છીએ કે વિદ્યુત ક્ષેત્ર E બરાબર શું થશે? KQ/R². એના ઉપરથી આપણને ખ્યાલ છે કે E ચલે છે 1/ શું આવે છે? R². આનો મતલબ શું થાય કે બિંદુવત વિદ્યુત ભારથી જેમ જેમ અંતર r વધે તેમ તેમ વિદ્યુત ક્ષેત્ર શું થશે? ઘટે છે. કોઈ પણ વિદ્યુત ભાર હોય એનાથી આપણે જેમ જેમ દૂર જતા જઈએ તેમ તેમ વિદ્યુત ક્ષેત્ર શું થશે? ઘટશે. કારણ કે વિદ્યુત ક્ષેત્ર એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એટલે કે અંતર r વધે તો વિદ્યુત ક્ષેત્ર ઘટે. અહીંયા આગળ એક વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જ્યારે આપણે દોરતા હોય એ વખતે કઈ બાબત સમજવા જેવી છે એ જરા ધ્યાન રાખજો કે બિંદુવત વિદ્યુત ભારથી જેમ જેમ દૂર જઈએ તેમ તેમ ક્ષેત્ર રેખાઓ નાની થતી જાય છે. તમે કોઈ પણ બિંદુવત વિદ્યુત ભાર હોય અને એનાથી જેમ જેમ દૂર જાઓ છો તેમ તેમ ક્ષેત્ર રેખાઓ કેવી થતી જશે? નાની થતી જશે. નાની થતી જાય છે એનો મતલબ શું છે? સમજી લો કે હું તમને એમ કહું કે અહીંયા આગળ આપણે કોઈ ધન વિદ્યુત ભાર વિચારીએ. સમજી લો કે આ રીતનો કોઈ ધન વિદ્યુત ભાર છે. હવે આ ધન વિદ્યુત ભાર વડે ઉદ્ભવતી ક્ષેત્ર રેખાઓ આપણને ખબર છે કે ત્રિજ્યાવર્તી કઈ તરફ હોય? બહારની તરફ હોય. પરંતુ એને દર્શાવવા માટે આપણે શું વિચારીશું કે જેમ જેમ એનાથી દૂર જતા જઈએ એમ એમ ક્ષેત્ર રેખાઓ કેવી થાય? નાની થતી જશે. તમે જુઓ ધ્યાનથી, પહેલી ક્ષેત્ર રેખા મોટી છે, એના પછી નાની છે. અહીંયા બતાવ્યું હોય તો આ રીતે, એમ અહીંયા આ રીતે આપણે બતાવી શકીએ છીએ દરેક બાજુ. બિંદુવત વિદ્યુત ભારથી તમે જેમ જેમ દૂર જતા જશો તેમ તેમ ક્ષેત્ર રેખાઓ કેવી થશે? નાની થતી જશે, ટૂંકી થતી જશે. જો ઋણ વિદ્યુત ભાર હોય તો એના માટે પણ સેમ કન્ડિશન આ રીતે વિચારવાની છે, બરોબર છે? તો એના માટે કન્ડિશન કંઈક આવી આવશે. નજીકની ક્ષેત્ર રેખા મોટી, દૂરની ક્ષેત્ર રેખા કેવી હશે? નાની. યાદ છે કે ઋણ વિદ્યુત ભારની અંદર ક્ષેત્ર રેખાઓ કઈ તરફ હોય છે? અંદરની તરફ હોય છે, બરોબર છે? એ વસ્તુ તમારે થોડી ધ્યાનમાં રાખવાની રહેશે. આ રીતે, બરોબર છે? તો એ વસ્તુ યાદ રાખજો કે કોઈ પણ બિંદુવત ધન વીજભાર હોય તો ક્ષેત્ર રેખાઓ ત્રિજ્યાવર્તી કઈ દિશામાં? બહારની દિશામાં. અને જો ઋણ વીજભાર હોય તો ક્ષેત્ર રેખાઓ કઈ તરફ હોય છે? અંદરની દિશામાં હોય છે. અને વિદ્યુત ભારથી તમે જેમ જેમ દૂર જતા જશો તેમ તેમ ક્ષેત્ર રેખાઓ કેવી થતી જશે? નાની થતી જશે. એના પછી બીજો એક પોઈન્ટ આની અંદર સમજવા જેવો એ છે કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓની સંખ્યા અથવા તો એમ લખી શકીએ કે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય
વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય એ ક્ષેત્ર રેખાઓની સંખ્યાના સમપ્રમાણમાં હોય છે. સૌથી મહત્વનો પોઈન્ટ છે. મેં અહીંયા શું લખેલું છે કે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય એ ક્ષેત્ર રેખાઓની સંખ્યાના શું હોય? સમપ્રમાણમાં. મતલબ શું થયો કે ક્ષેત્ર રેખાઓ જેટલી વધુ હોય એનું વિદ્યુત ક્ષેત્ર કેવું થાય? પ્રબળ થશે. એટલે કે ટૂંકમાં જો મારે કહેવું હોય તો હું કંઈક એવું કહી શકું કે જે જગ્યાએ ક્ષેત્ર રેખાઓ ગીચ હોય, જે જગ્યાએ ક્ષેત્ર રેખાઓ કેવી હોય? ક્ષેત્ર રેખાઓ ગીચ હોય ત્યાં વિદ્યુત ક્ષેત્ર E સદિશ કેવું હશે? પ્રબળ હશે. બરોબર છે. ક્ષેત્ર રેખાઓ કેવી હોય? ગીચ હોય તો વિદ્યુત ક્ષેત્ર E સદિશ કેવું હોય? પ્રબળ હોય. ક્ષેત્ર રેખાઓ ગીચ છે મતલબ કે ત્યાં આગળ વિદ્યુત ક્ષેત્ર રેખાઓની ઘનતા વધુ છે. ગીચ હોય મતલબ કે ઘનતા કેવી હોય? વધુ હોય. બરોબર છે. તો વિદ્યુત ક્ષેત્ર કેવું હશે? પ્રબળ. જો ક્ષેત્ર રેખાઓ છૂટી હોય, ક્ષેત્ર રેખાઓ છૂટી હોય, બરોબર છે, તો ત્યાં આગળ વિદ્યુત ક્ષેત્ર કેવું હશે? નિર્બળ હશે. ખ્યાલ આવે છે? તો અહીંયા આગળ શરૂઆતના કેટલાક પોઈન્ટની મેં વાત કરેલી છે. સૌપ્રથમ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ઇલેક્ટ્રિક ફીલ્ડ લાઇન્સ કોને કહેવાશે? તો એના માટે એક વ્યાખ્યા યાદ રાખજો કે વિદ્યુત ભાર કે વિદ્યુત ભારના તંત્રથી ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું ચિત્રાત્મક સ્વરૂપ એટલે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ. આપણું જે વિદ્યુત ક્ષેત્ર છે, ઇલેક્ટ્રિક ફીલ્ડ છે, એનું ચિત્રાત્મક સ્વરૂપ એટલે જ આપણે શું કહેવાય છે? વિદ્યુત ક્ષેત્ર રેખાઓ. એની અંદર આપણે જે સૂત્ર ભણ્યા છે E બરાબર Q/R², એના ઉપરથી એક વસ્તુનો તો ખ્યાલ આવે જ છે કે જેમ જેમ અંતર વધે એમ એમ વિદ્યુત ક્ષેત્ર ઘટે. બરોબર છે. બીજો એક પોઈન્ટ અહીંયા મહત્વનો આવે છે કે કોઈ પણ બિંદુવત વિદ્યુતભારથી તમે જેમ જેમ દૂર જતા જશો તેમ તેમ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કેવી થતી જશે? ટૂંકી થતી જશે, ઓછી થતી જશે, નાની થતી જશે. બરોબર છે. જો ધન વીજભાર હોય તો ક્ષેત્ર રેખાઓ બહારની તરફ હશે અને જો ઋણ વીજભાર હોય તો ક્ષેત્ર રેખાઓ અંદરની તરફ હશે. બરોબર છે. એના પછી એક મહત્વનો પોઈન્ટ આ પણ રહેશે કે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય એ ક્ષેત્ર રેખાઓની સંખ્યાના શું હોય છે? સમપ્રમાણમાં હોય છે. સમપ્રમાણમાં હોય છે એનો મતલબ શું થયો કે જે જગ્યાએ ક્ષેત્ર રેખાઓ ગીચ હોય ત્યાં વિદ્યુત ક્ષેત્ર કેવું હશે? પ્રબળ. અને જે જગ્યાએ ક્ષેત્ર રેખાઓ છૂટી હોય એ જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર કેવું હશે? નિર્બળ હશે. બરોબર છે. હવે એના પછી જો થોડીક આપણે આગળ વાત કરીએ તો આગળ શું સમજી શકાય છે એ જરા જોજો કે આપણે જે ક્ષેત્ર રેખાઓની સંખ્યા પરથી વિદ્યુત ક્ષેત્ર સમજી રહ્યા છીએ એને આપણે ઘનકોણની મદદથી પણ સમજી શકીએ છીએ. હવે ઘનકોણની મદદથી સમજવું હોય તો શું સમજી શકાય એ જરા જોઈએ આપણે. તો આપણે શું વિચારીશું? સમજી લો કે હું એક બિંદુવત વિદ્યુતભાર વિચારું. સપોઝ આ રીતના એક બિંદુવત વિદ્યુતભાર આપણે વિચારીએ છીએ. બરોબર છે. તો એના વડે જે ક્ષેત્ર રેખાઓ ઉદ્ભવે છે કઈ તરફ હશે? ત્રિજ્યાવર્તી બહારની દિશામાં હશે. તો આપણે એને બતાવીએ કે આ રીતે તો ક્ષેત્ર રેખાઓ કંઈક આ રીતે હશે. બરોબર છે. ઓકે. હવે જરા ધ્યાન રાખજો કે અહીંયા આગળ મેં બિંદુવત ધન વીજભાર વિચારેલો છે. હવે જો હું તમને એમ કહું કે અહીંયા આગળ આપણે બે સમાન ક્ષેત્રફળ ધરાવતા બે પૃષ્ઠ મૂકી દઈએ. દાખલા તરીકે હું અહીંયા આગળ એક બિંદુવત વિદ્યુતભાર વિચારું, એની અંદરથી ઘણી બધી ક્ષેત્ર રેખાઓ નીકળી રહી છે. જો એના વચ્ચેના ભાગમાં કોઈ એક પૃષ્ઠ મૂકી દેવામાં આવે, સપોઝ વચ્ચેના ભાગમાં હું અહીંયા આગળ એક પૃષ્ઠ મૂકું છું આ રીતે. બરોબર છે. અને એટલા જ ક્ષેત્રફળનું પૃષ્ઠ હું અહીંયા પણ મૂકું છું. તો આ બે જગ્યાઓ છે. આ બિંદુ નામ આપીએ R, આનું નામ આપીએ S. હવે અહીંયા આગળ R બિંદુ અને S બિંદુ બંનેમાંથી કઈ જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર પ્રબળ હશે એ વસ્તુ આપણે સમજવાની છે. તો કઈ જગ્યાએ પ્રબળ હશે?
તો જે જગ્યાએ ક્ષેત્ર રેખાઓની સંખ્યા વધુ હોય ત્યાં વિદ્યુત ક્ષેત્ર કેવું હશે? પ્રબળ હશે. અને જે જગ્યાએ ક્ષેત્ર રેખાઓની સંખ્યા ઓછી હોય ત્યાં વિદ્યુત ક્ષેત્ર કેવું હશે? નિર્બળ હશે. તો અહીંયા આગળ જુઓ, જ્યાં R પૃષ્ઠ છે ત્યાં આગળ કેટલી ક્ષેત્ર રેખાઓ એની અંદરથી પસાર થઈ રહી છે? તો 1 2 3 અને 4. બરોબર છે. અહીંયા આગળ 4 ક્ષેત્ર રેખાઓ પસાર થાય છે. અને અહીંયા આગળ જે એટલા જ ક્ષેત્રફળનું જે પૃષ્ઠ મૂકેલું છે ત્યાં આગળ કેટલી ક્ષેત્ર રેખાઓ? 2. બરોબર છે. તો આ બંનેમાંથી કઈ જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર પ્રબળ હશે? તો સીધો જવાબ છે કે અહીં વિદ્યુત ક્ષેત્ર E સદિશ કેવું હશે? પ્રબળ. અને આ જે S છે ત્યાં આગળ વિદ્યુત ક્ષેત્ર E કેવું હશે? નિર્બળ હશે. વિદ્યુત ક્ષેત્ર કેવું હશે? નિર્બળ હશે. તો આ રીતે આપણે જાણી શકીએ છીએ કે વિદ્યુત ક્ષેત્ર કઈ જગ્યાએ પ્રબળ હશે અને કઈ જગ્યાએ નિર્બળ હશે. કોના ઉપરથી આપણે કહેલું છે? તો ક્ષેત્ર રેખાઓની સંખ્યા પરથી. જે જગ્યાએ ક્ષેત્ર રેખાઓની સંખ્યા વધુ ત્યાં વિદ્યુત ક્ષેત્ર પ્રબળ અને જે જગ્યાએ ઓછી ત્યાં આગળ કેવું હશે? નિર્બળ હશે. એટલા માટે જ આપણે લખ્યું હતું કે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય એ ક્ષેત્ર રેખાઓની સંખ્યાના સમપ્રમાણમાં હોય છે. બરોબર છે. તો એના માટે આપણે આ વસ્તુ સમજી શકીએ છીએ. એના પછી જો એક બીજો પોઈન્ટ સમજવો પડે. ઓકે, હવે આપણે સમતલ કોણ અને ઘનકોણની મદદથી જે આપણે 11 સાયન્સની અંદર ભણી ચૂક્યા છીએ એના ઉપરથી ક્ષેત્ર રેખાઓ સમજવાની છે. તો તમને યાદ હશે કે સમતલ કોણ આપણે એની વ્યાખ્યાની જરૂર નથી, જસ્ટ ખાલી એના સૂત્રો યાદ કરવાના છે. એની અંદર હતું ડેલ્ટા થીટા બરાબર ડેલ્ટા L અપોન R અને ઘનકોણ બરાબર શું હતું? યાદ કરો. ઘનકોણ બરાબર હતું ડેલ્ટા ઓમેગા બરાબર ડેલ્ટા L અપોન ડેલ્ટા S ક્ષેત્રફળ અપોન શું આવશે? R². બરોબર છે. હવે જરા જોઈએ આપણે ઘનકોણની મદદથી ક્ષેત્ર રેખાઓ કઈ રીતે સમજી શકીએ છીએ, એટલે કે વિદ્યુત ક્ષેત્ર કઈ રીતે સમજી શકીએ છીએ. આપણે જાણીએ છીએ કે અત્યાર સુધી આપણે જે વિદ્યુત ક્ષેત્રની વાત કરી છે બરોબર એ E બરાબર kq/r² સૂત્ર વડે મળે છે. હવે એ સાબિતી ઘનકોણની મદદથી કઈ રીતે આપી શકાય, ક્ષેત્ર રેખાઓની સંખ્યાની મદદથી કઈ રીતે આપી શકાય એ વસ્તુ આપણે સમજવાની છે. તો એના માટે આપણે શું વિચારીશું જરા જોજો. સિમ્પલ વસ્તુ છે. સમજી લો કે અહીંયા આગળ હું એક બિંદુવત ધન વીજભાર વિચારું છું તો એના વડે ઉદ્ભવતી ક્ષેત્ર રેખાઓ એ ત્રિજ્યાવર્તી કઈ તરફ હશે? બહારની તરફ હશે. આ રીતે. ઓકે, હવે અહીંયા આગળ આપણે બે પૃષ્ઠ વિચારવાના છે. બરોબર છે. બંનેના ક્ષેત્રફળ હવે કેવા વિચારીશું? જુદા જુદા. તો સમજી લો કે હું અહીંયા આગળ Q થી R1 જેટલા અંતરે એક પૃષ્ઠ વિચારી રહ્યો છું. જે પૃષ્ઠને આપણે નામ આપીએ છીએ P1, જે વિદ્યુત ભારથી કેટલા અંતરે રહેલું છે? R1 અંતરે રહેલું છે. આ પૃષ્ઠ વિદ્યુત ભારથી કેટલા અંતરે છે? R1 અંતરે છે. કહેવું હોય તો આપણે આ અંતર કહી શકીએ છીએ R1 ડિસ્ટન્સ છે. બરોબર. હવે જરા જોજો કે અહીંયા આગળ આ પહેલું પૃષ્ઠ છે. એના પછી અહીંયા આગળ એક બીજું પૃષ્ઠ વિચારીએ છીએ જેને આપણે નામ આપીએ છીએ P2. બરોબર. એ વિદ્યુત ભારથી કેટલા અંતરે રહેલું છે? R2 અંતરે રહેલું છે. બે પૃષ્ઠ વિચારેલા છે. બરોબર. આ પ્રથમ પૃષ્ઠ છે અને આ બીજું પૃષ્ઠ છે. આ વિદ્યુત ભારથી કેટલા અંતરે? R1 અંતરે. એનું ક્ષેત્રફળ કેવું હોય તો કહી દઈએ ડેલ્ટા S1. બીજું જે પૃષ્ઠ છે એનું ક્ષેત્રફળ કેવું હોય તો કહી દઈએ ડેલ્ટા S2. બરોબર છે. હવે જરા જોજો ઘનકોણની વ્યાખ્યા પરથી આ પૃષ્ઠે કેન્દ્ર સાથે અંતરેલો જે ખૂણો છે એને આપણે શું કહીએ છીએ? ઘનકોણ ડેલ્ટા ઓમેગા. બરોબર છે ને. આ જે પૃષ્ઠ છે એ પૃષ્ઠે કેન્દ્ર સાથે બનાવેલા ખૂણાને શું કહેવામાં આવશે? ઘનકોણ. જે આપણે 11 સાયન્સની અંદર ઘનકોણની વ્યાખ્યામાં સમજી ચૂક્યા છીએ. હવે જરા જોજો. ઓકે, હવે આના ઉપરથી જો હું તમને એમ કહું કે અહીંયા આગળ ડેલ્ટા ઓમેગા બરાબર શું લખાય છે? ડેલ્ટા ઓમેગા બરાબર ડેલ્ટા S અપોન R². તો એના ઉપરથી જો આ પ્રથમ જે પૃષ્ઠ છે એની અંદર જો હું ક્ષેત્રફળનું સૂત્ર બનાવું તો એ શું બનશે? તો P1 બિંદુ પાસે, કયા બિંદુ પાસે? P1 બિંદુ પાસે જો આપણે ક્ષેત્રફળ ડેલ્ટા S1 લેવું હોય તો ડેલ્ટા S1 બરાબર શું થાય? ડેલ્ટા ઓમેગા ઇન્ટુ ડિસ્ટન્સ કેટલું છે આ પૃષ્ઠનું?
કેટલા અંતરે રહેલો છે તો r1 અંતરે, તેના માટે શું થઈ જશે r1 સ્ક્વેર ઇન્ટુ શું આવશે ડેલ્ટા ઓમેગા. ખ્યાલ આવે છે ને, આના ઉપરથી સૂત્ર બનાવ્યું છે જો ડેલ્ટા ઓમેગા બરાબર ડેલ્ટા s અપન r સ્ક્વેર, તો ડેલ્ટા s બરાબર શું થાય ડેલ્ટા ઓમેગા ઇન્ટુ r સ્ક્વેર. બરોબર. તો આ જે પ્રથમ પૃષ્ઠ છે એનું ક્ષેત્રફળ ડેલ્ટા s1 બરાબર, ચલો ડેલ્ટા ઓમેગા તો એમના એમ જ છે, અને આ વિદ્યુતભારથી કેટલા અંતરે છે r1 અંતરે, એટલે ડેલ્ટા s1 બરાબર r1 સ્ક્વેર ઇન્ટુ શું આવશે ડેલ્ટા ઓમેગા. બરોબર. એ રીતે સેમ P2 બિંદુ પાસે જો લખવું હોય એનું જે ક્ષેત્રફળ છે એ શું આવશે ડેલ્ટા s2 બરાબર, ઓકે, એ વિદ્યુતભારથી કેટલા અંતરે રહેલું પૃષ્ઠ છે તો r2, તો શું આવશે r2 સ્ક્વેર ઇન્ટુ ખૂણો કેટલો રહેશે ડેલ્ટા ઓમેગા. ઘનકોણ ચેન્જ થવાનો નથી. આ પ્રથમ પૃષ્ઠ માટે પણ કેન્દ્ર સાથેનો ઘનકોણ કેટલો ડેલ્ટા ઓમેગા, બીજા પૃષ્ઠ માટે પણ કેન્દ્ર સાથેનો ઘનકોણ કેટલો ડેલ્ટા ઓમેગા. જસ્ટ ખાલી આપણે P1 બિંદુ અને P2 બિંદુ પાસે ક્ષેત્રફળના સૂત્રો બનાવવાના છે. ફરીથી એક વખત જોજો કે ઘનકોણનું સૂત્ર ડેલ્ટા ઓમેગા બરાબર ડેલ્ટા s અપન r સ્ક્વેર, તો ક્ષેત્રફળનું સૂત્ર શું બનશે ડેલ્ટા s બરાબર r સ્ક્વેર ઇન્ટુ ડેલ્ટા ઓમેગા, એમ લખીએ આપણે r સ્ક્વેર ઇન્ટુ ડેલ્ટા ઓમેગા. હવે જરા જુઓ તો જે પ્રથમ પૃષ્ઠ છે એનું ક્ષેત્રફળ ડેલ્ટા s1 બરાબર, આના ઉપરથી ડેલ્ટા s1 બરાબર, ચલો કેન્દ્રથી અંતર કેટલું r1, તો r1 નો સ્ક્વેર ઇન્ટુ ખૂણો કેટલો ડેલ્ટા ઓમેગા. P2 બિંદુ પાસે જો વિચારીએ તો એનું ક્ષેત્રફળ ડેલ્ટા s2 બરાબર, અંતર કેટલું r2, તો r2 સ્ક્વેર ઇન્ટુ શું આવશે ડેલ્ટા ઓમેગા. બરોબર છે, ઓકે. ઘનકોણના સૂત્ર ઉપરથી આપણે લખેલું છે. હવે આપણે જે હાલ વ્યાખ્યા લખી હતી કે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય એ ક્ષેત્ર રેખાઓની સંખ્યાના સમપ્રમાણમાં હોય છે, એટલે કે કોઈ પણ પૃષ્ઠમાંથી જેટલી પણ ક્ષેત્ર રેખાઓ પસાર થતી હોય એ ક્ષેત્ર રેખાઓની સંખ્યા એ શું બતાવે છે વિદ્યુત ક્ષેત્ર. તો એના ઉપરથી જો લખવું હોય તો વિદ્યુત ક્ષેત્ર E બરાબર n અપન ડેલ્ટા s સૂત્ર બનશે. અહીંયા આગળ મેં શું લખેલું છે ધ્યાનથી જોજો. અહીંયા બે પૃષ્ઠ બતાવેલા છે. હવે આ બંને પૃષ્ઠમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા તો કેવી છે સમાન છે. ધ્યાનથી જો આ પ્રથમ પૃષ્ઠ કેટલી ક્ષેત્ર રેખાઓ, તો આના ગણીએ તો 1 2 3 અને 4. બરોબર છે. સેમ એ રીતે અહીંયા પણ કેટલી 1 2 3 અને 4. તો બંનેમાં ક્ષેત્ર રેખાઓની સંખ્યા કેવી સમાન પસાર થાય છે. બરોબર છે. અહીંયા આગળ વિદ્યુત ક્ષેત્ર E બરાબર મેં શું લખેલું છે n અપન ડેલ્ટા s. n જે છે એ ક્ષેત્ર રેખાઓની સંખ્યા છે. n શું છે ક્ષેત્ર રેખાઓની સંખ્યા, અને ડેલ્ટા s શું છે ક્ષેત્રફળ. આના ઉપરથી વ્યાખ્યા લખવી હોય તો શું લખાય કે એકમ ક્ષેત્રફળમાંથી કેવા એકમ ક્ષેત્રફળમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા એ વિદ્યુત ક્ષેત્ર રજૂ કરે છે. બરોબર. તો એના ઉપરથી લખવું હોય તો n જે છે એ ક્ષેત્ર રેખાઓની સંખ્યા, અને ડેલ્ટા s શું આવશે એકમ ક્ષેત્રફળ, અને E જે છે શું બતાવે છે વિદ્યુત ક્ષેત્ર. વ્યાખ્યા યાદ રાખજો કે અહીંયા આગળ હું શું બોલ્યો છું કે એકમ ક્ષેત્રફળમાંથી કેવા એકમ ક્ષેત્રફળમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા વિદ્યુત ક્ષેત્રને રજૂ કરે છે. ઓકે. હવે ચલો આના માટે P1 બિંદુ પાસે જો તમે E1 નું સૂત્ર બનાવો છો તો E1 બરાબર શું થશે E1 બરાબર ક્ષેત્ર રેખાઓની સંખ્યા તો બંને પૃષ્ઠમાં કેવી સમાન n જ છે, અને પહેલા પૃષ્ઠનું ક્ષેત્રફળ કેટલું ડેલ્ટા s1. બરોબર છે. આના ઉપરથી લખવું હોય તો શું લખાય જરા જુઓ કે E1 બરાબર n અપન ડેલ્ટા s1 ની જગ્યાએ શું લખાશે r1 સ્ક્વેર ઇન્ટુ ડેલ્ટા ઓમેગા. આની આપણે જરૂર પડશે. એ રીતે સેમ E2 બરાબર બીજા પૃષ્ઠ પર, બરોબર બીજા પૃષ્ઠ પર, આ કયા પૃષ્ઠ પર આવ્યું P1 બિંદુ પાસે. બરોબર છે. એ રીતે બીજા પૃષ્ઠ પર ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર E2 બરાબર n અપન, કારણ કે ક્ષેત્ર રેખાઓની સંખ્યા તો બંનેમાં કેવી સમાન, અપન આનું ક્ષેત્રફળ કેટલું ડેલ્ટા s2. બરોબર છે. તો E2 બરાબર
n upon ચલો ડેલ્ટા S2 ની જગ્યાએ શું લખાશે r2 સ્ક્વેર ઇન્ટુ શું આવશે ડેલ્ટા ઓમેગા. આ કયા બિંદુ પાસે તો P2 બિંદુ પાસે બરોબર છે. તો આના ઉપરથી જો આપણે કહેવું હોય તો હું જો બંનેનો ગુણોત્તર લઈ લઉં શું કરીએ આપણે જો બંનેનો ગુણોત્તર લઈ લઈએ તો શું થઈ જશે E1 upon E2 is equal to શું થઈ જશે બોલો E1 ની જગ્યાએ શું લખવાનું E1 ની જગ્યાએ n upon r1 સ્ક્વેર ઇન્ટુ શું આવશે ડેલ્ટા ઓમેગા upon E2 ની જગ્યાએ n upon r2 સ્ક્વેર ઇન્ટુ શું આવશે ડેલ્ટા ઓમેગા. E1 અને E2 ની કિંમત એપ્લાય કરી તો n શું થઈ જાય કેન્સલ ડેલ્ટા ઓમેગા પણ કેન્સલ તો E1 બાય E2 ઇઝ ઇક્વલ ટુ શું થશે આ છેદ છે એટલે નીચે આવી જશે r1 સ્ક્વેર અને આ છેદનો છેદ ક્યાં જશે અંશમાં જશે r2 સ્ક્વેર. તો આના ઉપરથી આપણને ખ્યાલ શું આવે છે આના ઉપરથી ખબર એ પડે છે કે E1 ચલે છે 1 upon શું થઈ જાય r1 સ્ક્વેર E1 ચલે છે 1 upon શું થયો r1 સ્ક્વેર એ રીતે E2 ચલે છે શું થશે 1 upon r2 સ્ક્વેર બરોબર છે. આ વસ્તુ આપણે આગળ ભણી ચૂક્યા છીએ કે વિદ્યુત ક્ષેત્ર એ અંતરના વર્ગના શું હોય વ્યસ્ત પ્રમાણમાં. આ ઘનકોણ જે છે એ વસ્તુ એ જ બતાવે છે. ઘનકોણની મદદથી આપણે શું સાબિત કર્યું છે કે કોઈ પણ વિદ્યુત ભારથી ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર એ E ચલે છે 1 upon શું આવે છે r સ્ક્વેર મળે છે. એટલે કે વિદ્યુત ક્ષેત્ર એ અંતરના વર્ગના શું હોય છે વ્યસ્ત પ્રમાણમાં હોય છે. પરંતુ આ વસ્તુ આપણે કોના ઉપરથી સમજીએ છીએ ઘનકોણની મદદથી ક્ષેત્ર રેખાઓની સંખ્યાની મદદથી બરોબર છે. તો કોઈ પણ પૃષ્ઠમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા એ શું બતાવે છે વિદ્યુત ક્ષેત્ર બતાવે છે. પરંતુ એ કેટલા અંતરે રહેલું છે પૃષ્ઠ એ પણ વસ્તુ જરૂરી છે બરોબર. અહીંયા આગળ આપણે ઘનકોણના સૂત્રની ખાસ જરૂર પડશે એ તમારે યાદ રાખવાનું છે ડેલ્ટા ઓમેગા બરાબર ડેલ્ટા s અપન શું આવશે r સ્ક્વેર. એના પછી અહીંયા આગળ એક વિદ્યુતભાર વિચારવાનો છે એના વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રની ક્ષેત્ર રેખાઓ બતાવેલી છે. કેન્દ્રથી r1 અંતરે પહેલું પૃષ્ઠ છે અને એના પછી r2 અંતરે બીજું પૃષ્ઠ છે. બંનેમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યાઓ તો કેવી છે સમાન જ છે ધ્યાનથી જોજો બરોબર છે. એના પછી બંને પૃષ્ઠ વડે કેન્દ્ર સાથે બનાવેલો ખૂણો એટલે કે ઘનકોણ એ તો કેવો હોય છે સમાન જ હોય છે બરોબર. હવે સૌપ્રથમ P1 બિંદુ પાસે જરા જોઈએ ફરીથી P1 બિંદુ પાસે જે આ ક્ષેત્ર છે આ જે પૃષ્ઠ છે એનું ક્ષેત્રફળ ડેલ્ટા S1 બરાબર શું થશે r1 સ્ક્વેર ઇન્ટુ ડેલ્ટા ઓમેગા. ક્યાંથી લાયા આના ઉપરથી ડેલ્ટા S બરાબર શું થાય r સ્ક્વેર ઇન્ટુ ડેલ્ટા ઓમેગા. આ પહેલું પૃષ્ઠ કેટલા અંતરે r1 એટલા માટે r1 સ્ક્વેર ઇન્ટુ ડેલ્ટા ઓમેગા. P2 બિંદુ પાસે આ બીજા પૃષ્ઠ માટે શું થશે ડેલ્ટા S2 બરાબર r2 સ્ક્વેર ઇન્ટુ ડેલ્ટા ઓમેગા. એના પછી આ વસ્તુ સૌથી અગત્યની કે વિદ્યુત ક્ષેત્ર E બરાબર શું થાય n upon ડેલ્ટા s એટલે કે એકમ ક્ષેત્રફળમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા શું દર્શાવે વિદ્યુત ક્ષેત્ર કે કોઈ પણ એકમ ક્ષેત્રફળમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા એ આપણને શું આપે છે વિદ્યુત ક્ષેત્ર આપે છે. તો એના માટે આના ઉપરથી આપણે આ બંને પૃષ્ઠ માટે વિદ્યુત ક્ષેત્રના સૂત્રો બનાવેલા છે. પહેલા પૃષ્ઠ માટે E1 બરાબર ક્ષેત્ર રેખાઓની સંખ્યા તો બંનેમાં કેવી સમાન એટલે n જ આવશે અપન આનું ક્ષેત્રફળ કેટલું ડેલ્ટા S1 આના ઉપરથી લખ્યું છે બરોબર. તો E1 બરાબર n અપન ડેલ્ટા S1 ની જગ્યાએ આ સૂત્ર r1 સ્ક્વેર ઇન્ટુ ડેલ્ટા ઓમેગા. એટલે બીજા પૃષ્ઠ માટે શું આવશે E2 બરાબર n અપન ડેલ્ટા S2. તો E2 બરાબર n અપન ડેલ્ટા S2 ની જગ્યાએ આ સૂત્ર r2 સ્ક્વેર ઇન્ટુ ડેલ્ટા ઓમેગા એ P2 બિંદુ પાસે થઈ ગયું. હવે આ વિદ્યુત ક્ષેત્રો E1 અને E2 એ કયા બે બિંદુઓ પાસે થયા તો એક P1 અને બીજું P2. હવે બંનેનો મેં ગુણોત્તર લીધો છે. ગુણોત્તર લેતો મને એવી ખબર પડે છે કે E1 ચલે છે 1 upon r સ્ક્વેર અને E2 ચલે છે 1 upon r સ્ક્વેર. આ વસ્તુ એ જ થઈ જે આપણે આગળ ભણી ચૂક્યા છીએ કે કોઈ પણ બિંદુવત વિદ્યુત ભારથી ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર એ અંતરના વર્ગના શું હોય વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો આ રીતે આપણે ઘનકોણની મદદથી ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રને સમજી શકીએ છીએ. ખ્યાલ આવે છે મિત્રો? ઓકે.
જો તમને અમારી આ ચેનલ પસંદ આવતી હોય તો અમારી આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન સ્ટાર્ટ કરો, જેથી અમારા આવનારા વિડીયો તમને મળતા રહે. જય હિન્દ.